હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ કુકિંગ ફૂડિંગ. તો આજે આપણે બનાવશું માંડવી બટેકાની ખીચડી. ફ્રેન્ડ્સ, શ્રાવણ મહિનો આવે છે, બધા વ્રત ઉપવાસ કરતા હોય છે. તો મારા રીતથી આજે માંડવી બટેકાની ખીચડી બનાવતા શીખવાડું. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો ફ્રેન્ડ્સ, આ બટેકા બાફેલા છે, 500 ગ્રામ બટેકા લીધા છે. તો આપણે એને સુધારી લઈએ. તો આવી રીતે આપણે બાફેલા બટેકાના પીસીસ કરી લીધા છે. હવે આપણે એને માંડવી બટેકાની ખીચડી વઘારી લઈએ. તો એમાં આપણે એક પેન લીધું છે, એમાં સિંગ તેલ છે, તમે કોઈ પણ ખાતા હોય લઈ શકો છો. એ મેં 2 ટેબલ સ્પૂન ઓઇલ લીધું છે. એમાં જીરું એડ કરવાનું છે. 1 ચમચી જીરું એડ કરશું. મરચો 1 મરચું લીધું છે, એકદમ નાના નાના પીસ કરીને એ એડ કરવાના છે. અને મીઠા લીમડાના પાન છે, એમાં એડ કરવાના છે. 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ એડ કરવાની છે. ફ્રેન્ડ્સ, હું આવી રીતે આદુ મરચાંની પેસ્ટ છે હું સ્ટોર કરી રાખું છું. બધું હલાવી લેશું. બટેકા છે આપણે એમાં એડ કરી દઈએ. આપણે મસાલા કરી લઈએ. આપણે 1 ચમચી મીઠું એડ કરશું. તમારે ચાખીને પછી વધારે ઓછું કરી નાખવાનું. જો તમે મરચું ખાતા હો તો મરચું પણ 1 ચમચી મરચું એડ કરવાનું છે. અમે ખાઈએ છીએ. 1 ચમચી મરચું એડ કરવાનું છે. તો અડધી ચમચી તીખાનો ભૂકો છે, મરી પાવડર, અને 1 ચમચી ખાંડ એડ કરવાની છે. બધું હલાવી લેશું. મિક્સ થઈ ગયું છે. આપણે 1 લીંબુનો રસ એડ કરી દઈએ. હવે 1 વાટકો આ માંડવીનો ભૂકો છે, સિંગનો ભૂકો મેં શીકી અને એકદમ ફોતરા કાઢી અને મેં પીસી લીધા છે. એ આપણે 1 કપ આમાં નાખીશું. એટલે માંડવીનો ભૂકો નાખવાથી એકદમ ક્રન્ચી સરસ ટેસ્ટ આવે છે. ખીચડી ખાવાની મજા આવે છે. બધું મિક્સ કરી લેવું. ફ્રેન્ડ્સ, માંડવી બટેકાની ખીચડી બનાવો ને તો તમારે અલગથી માંડવી ખાવી ન પડે, સિંગના બી તળીને ખાવા ન પડે, બધું જ આમાં આવી જાય. અને સુગંધ પણ બહુ મસ્ત રસોડામાં આવે છે, આદુની અને સિંગના ભૂકાની. તો રેડી છે આપણી સિંગ બટેકાની ખીચડી. તો સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણી માંડવી બટેકાની ખીચડી રેડી છે. તો સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આવી રીતે તમે સર્વ કરી અને તમે દહીં સાથે પણ ખાઈ શકો છો. તો આવી રીતે તમે કાજુ અને દ્રાક્ષમાં નાખી શકો છો અને ડેકોરેશન પણ કરી શકો છો. દ્રાક્ષ છે એનો પણ એકદમ સરસ ટેસ્ટ આવશે બાઈકમાં. હવે છેલ્લે આપણે લાસ્ટમાં કોથમીર એડ કરશું.
તો ફ્રેન્ડ્સ, તમે મારી ફરાળી ખીચડી જોઈ તો તમને અવશ્ય ગમી હશે. તો આવી રીતે તમે ઘરે બનાવજો અને મને કોમેન્ટ કરજો કે તમારી ખીચડી કેવી બની. તો આવી રીતે તમે વ્રત ઉપવાસમાં તમે આ ખીચડી બનાવી શકો છો. હું 4-5 જાતની ખીચડી બનાવું છું. તમે કોમેન્ટ કરજો કે તમારે કઈ ખીચડી ખાવી છે, તો હું તમારી સાથે વિડીયો જરૂર શેર કરીશ. તો આવી રીતે મારો વિડીયો તમે શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને મારી કોમેન્ટ કરજો. થેન્ક યુ.